લાવ કહું છું મને દે ના દે કહું છું ને આ શું કર્યું તે પાછળ જ પડી ગઈ છે. બોલો કે નહીં હવે મને હે ભગવાન શું કરું મારે આનું કઈ સમજાતું નથી. આજે ઘરે ઘરે આ સમસ્યા છે. મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સાવ ખલાસ કરી નાખ્યો છે. અરે શેઠ સાહેબ, તમે અમારા ઘરે? તું મને ઓળખે છે? મારા મમ્મી તમારે ત્યાં ઘરકામ કરે છે. એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને. તમને તો આખું શહેર ઓળખે છે. તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો? ના. તો સાંભળ. અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો. બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો. હું ખૂબ પૈસા કમાવા લાગ્યો. લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો. પણ કુદરતે મને થપાટ મારી. મારી બંને કિડની ફેલ થઈ. મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા. પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ગેલી થઈને દોડતી મારી પાસે આવી. અરે દીકરા એમાં શું પૂછાઈ ગયું હે? હું છું ને તારી માં હે? હું જીવું છું ને ત્યાં સુધી તને કઈ નહીં થાય દીકરા. અરે ભગવાને મને તારા માટે જ તો બે કિડની આપી છે. ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કઈ ન થવું જોઈએ સાહેબ, કઈ ન થવું જોઈએ. માથી મોટું કોઈ નહીં, મને ને હોય જડતર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલી જા. ભગવતનો ભરીને સૌ સાગર તર્યા, રામ રે કપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોલને ખેલવા ઉડતે નમાવું, તારાથી કરે દૂરની ભક્તિ નમાવું. હે તારે ખોલને ખેલવા ઉડતે નમાવું, તારાથી કરે દૂરની ભક્તિ નમાવું. સુકામાં સુવાણે વિને પોડી પોતે, પીડા પામુખાને તને સ્વાદ પોતે. મને સુખ માટે કટું કોણ ખાતું, માહે જવાણી દયાણી જ માતું. સુખામાં સુવાડે દિલે પોડી પોતે, પીડા પામુકુંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટું કોણ ખાતું, મારે તમારી દયાળી જ માતો, મારે તમારી દયાળી જ માતો, મારે તમારી દયાળી જ માતો. મારી માએ આપેલી કિડનીથી હું જીવું છું. અને ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં
તારું મંગળસૂત્ર ગીરવે રાખીને તારા બર્થડે માં આ ફોન આપ્યો છે અને તે આ ફોન માટે ને હડધૂત કરી તારી માને હડધૂત કરી. શું વાત કરો છો? મને નથી ખબર. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે. એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ. મમ્મી સોરી, આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો. મને માફ